વાયરસના લીધે સમગ્ર વિશ્વના અર્થતંત્રને ફટકો પડ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે એવા પરિવારોની કે જે પોતાના વતનથી દૂર રહી અન્ય શહેરમાં વ્યવસાય કરે છે, તેમની હાલત સૌથી વધારે કફોડી બની ગઈ છે. પરંતુ આવા કપરા સમયે કેન્દ્ર સરકારની મનરેગા યોજના સાચા અર્થમાં આશીર્વાદરૂપ સાબિત થઈ છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં છેલ્લા 10 વર્ષના સમયગાળાથી ભૂગર્ભના પાણી દિવસે ને દિવસે ઊંડા ઉતરી રહ્યા છે. આમ તો ખાસ કરીને ધાનેરા તાલુકો ખેતી પર આધારિત તાલુકો છે, જો કે પાણીની અછતના કારણે ખેતીનો વ્યવસાય પણ હવે ચોમાસા ઋતુ પર આધારિત બની ચૂક્યો છે. તેવામાં ધાનેરા તાલુકાના ગામડામાં રહેતા પરિવારો વ્યવસાયની શોધ માટે અન્ય શહેર તરફ દોડ લગાવી રહ્યા છે. મોટાભાગે હીરાના વ્યવસાય સાથે ધાનેરા તાલુકાના પરિવારો સંકળાયેલા છે, જ્યારે આ વર્ષે કોરોનાનો કપરો સમય હોવાથી હીરા ઉદ્યોગ પણ પડી ભાગ્યો છે, જેથી સુરત, નવસારી, અમદાવાદ ખાતે રહેતા પરિવારો ધાનેરા તાલુકા તરફ પરત આવ્યા છે. તો બીજી તરફ ધાનેરા તાલુકામાં પણ કોઈ ઉદ્યોગ કે મિલ ફેક્ટરીના હોવાથી હાલના સમયે અને આવનારા સમયમાં બેરોજગારી ઊભી થાય તેવો સમય પણ નજીક આવી રહ્યો છે. જેમની પાસે જમીન નથી, વ્યવસાય નથી તેવા પરિવારો માટે તો કેન્દ્ર સરકારની મનરેગા યોજના અસરકારક સાબિત થઈ રહી છે. ધાનેરા તાલુકાના ખિમત ગામે મનરેગા યોજના અંતર્ગત 150 જેટલી મહિલાઓ અને યુવતીઓ ચોકડી ખોદી મજૂરી મેળવી રહી છે. ખિમત ગામના સામુબેન રબારી પોતાના પરિવાર સાથે નવસારી ખાતે રહેતા હતા, જોકે કોરોના મહામારીના કારણે હીરા ઉદ્યોગ બંધ થઈ જતાં હવે આ પરિવાર ગામડે આવી ગયો છે. સમુબેન દિવસ દરમિયાન મનરેગા યોજના અંતર્ગત મજૂરી કરી 2 ટાઈમનું ભોજન મેળવવા માટે મથામણ કરી રહ્યા છે. હાલ દિવાળીના તહેવાર પર મીઠાઈ કે નવા પોષક તો લઈ શકાય તેમ નથી, પરંતુ 2 ટાઈમનું ભોજન મનરેગા યોજના થકી મળી રહ્યું છે. પૂરા જોડી રહેતા હતા એટલે લોકડાઉન આવ્યું. લોકડાઉન આવ્યું એટલે અમે બધા ઘરે આવ્યા. ઘરે આવીએ તો કોઈ અમારે રોજીરોટીનો ઉપજ નહોતો, તો નરેગામાંથી મજૂરી આવી તો 2-3 મહિનાથી મજૂરી મેં કરીએ તો અમે બધાની રોજી રોટી અમાને મળે. હવે આ દિવાળીનો તહેવાર આવ્યો તો બીજું તો કોઈ આ મીઠાઈ લાડુ ખાવા જેવું તો નહીં, પણ અમારે શાકભાજીના રોટલા મળે તે એટલે મેં મજૂરી કરીએ. અને બીજું તો ઘણી ભીડ ભોગવી, કોઈ ભૂલ રહી નથી, પણ અમે આ મા બાપે કામ કાઢ્યું એટલે બધી મજૂરી કીધી તો અમને રોજી રોટી મળી ગઈ. નવસારી શું કામ કરતા? નવસારી છો, છોકરા હીરા ઘસતા હતા એટલે પછી લોકડાઉન આવ્યું એટલે બંધ થઈ ગયું એટલે ઘરે આવ્યા. બીજું તો શું કરો, ઘરે ખેતીવાડી સ્થિતિ નથી, પોણી બીજા હે નહીં એટલે પછી આ છોકરી કોમ કરીએ ને ખા રોટલા ખાધા. તકલીફ તો ખૂબ પડી હશે. તકલીફ તો પડી, અમે કોઈ બાકી નહીં રહી સાહેબ. આ 7-8 મહિનાથી કોમ બંધ એટલે બેડી હોજવાનું પૂરું કેવી રીતે કરવાનું મજૂરી વગર? તો તકલીફ તો પડવાની જ છે ને. હા, નરેગામાં તમારે સારું? હા, નરેગામાં સારું, તો મજૂરી મળી 2 મહિના એટલે આ બધું મરચું મીઠું પેદા કરી નાખ્યું એમ. ધાનેરા તાલુકાના ખિમત સહિતના ગામોમાં મનરેગા યોજના અંતર્ગત હાલ પણ મહિલા તેમજ પુરુષોને મજૂરી મળી રહે છે. તો આ તરફ ધાનેરા તાલુકાના ગામડાના પાણીનો સંગ્રહ થાય તે માટે પાળા બાંધવાના કામને મજૂરી મળી રહી છે. એટલે કહી શકાય કે હાલના સમયે જે લોકો શ્રીમંત છે, જેમને કોરોનાના પ્રકોપની અસર નથી થઈ, તેવા પરિવાર સુખ શાંતિથી દિવાળી પર્વની ઉજવણી કરી રહ્યા છે. જ્યારે બીજી તરફ કોરોના વાયરસના કારણે પ્રભાવિત પરિવારો આજે મજૂરી કરી આત્મનિર્ભર બની દિવાળીનો તહેવાર ઉજવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લા પંચાયત પણ આવા જરૂરિયાતમંદ પરિવારો માટે વધુમાં વધુ મનરેગાનું કામ આપી તેમને મદદરૂપ કરે એ પણ જરૂરી બને છે. લોકડાઉન વખતે જે તે ઉદ્યોગો હીરાના સમયમાં જે તે લોકો ઘરે પરત પાછા આવ્યા એમના માટે જે સરકારશ્રીની યોજના છે મનરેગા, એમાં લોકોને વેતન પણ વ્યવસ્થિત રીતે મળી રહે અને લોકો મહિલાઓ અને બાળકીઓ 18 વર્ષની ઉંમર ઉપર એ લોકોને પણ અહીંયા કામકાજ ને રોજગારી મળી રહી છે. કેટલા સમયથી અહીંયા તમારું કામ ચાલુ હોય નરેગાનું? નરેગાનું તો લગભગ ચાલુ છે બરાબર. અત્યારે પણ લગભગ 150-200 માણસોને રોજગારી મળી રહી નરેગા. શું રોજગારી આપતા હો તમે? શું મળતું સરકાર તરફથી? 224 રૂપિયા રોજના મળે અમને કામ. એટલે મજૂરોમાં સંખ્યામાં વધારો થયો આ વખતે? હા, સંખ્યા તો જોવાથી મળી રહી. કારણ કે લોકડાઉન વખતે જે બધા ઘરે પરત આવેલા હોય ને એ લોકો રોજગારી માટે બેઠેલા જ હોય.